फर्स्ट ऑफ ऑल गुड मॉर्निंग एवरीबॉडी। आज आपने 12th साइंस केमिस्ट्री यूनिट नंबर 3 यूनिट नंबर 3 इलेक्ट्रोकेमिस्ट्री जोईशू। इलेक्ट्रोकेमिस्ट्री एटले के विद्युत रसायन बराबर। हमें विद्युत रसायन की बात करिए तो विद्युत रसायन इंट्रोडक्शन की बात करिए तो विद्युत रसायन शू है तेनी बात तो रसायन विज्ञान एटले के केमिस्ट्री नी एवी शाखा के ज्या लगू छु पॉइंट इंट्रोडक्शन तो रसायन विज्ञान नी एवी शाखा के ज्या सॉरी रसायन विज्ञान ने एवी शाखा એટલે કે કેમિસ્ટ્રી નો એવો ભાગ છે કે જ્યાં બે વસ્તુ થાય, એક રાસાયણિક ઉર્જા એટલે કે કેમિકલ રિએક્શન થશે, રાસાયણિક ઉર્જા જેનું કન્વર્ઝન વિદ્યુત ઉર્જામાં થશે। કઈ ઉર્જા? વિદ્યુત ઉર્જા। એટલે કે રસાયણ વિજ્ઞાનની એવી શાખા કે જ્યાં રાસાયણિક ઉર્જા એટલે કે કેમિકલ રિએક્શન થશે, એ કેમિકલ રિએક્શન થી જે ઇલેક્ટ્રોન મુક્ત થશે એ ઇલેક્ટ્રોનના વહન દ્વારા વિદ્યુતનું ઉત્પાદન થાય। હવે આ વિદ્યુત ઉત્પન્ન થાય એ વિદ્યુત ઉર્જા નો આપણે યુઝ સારી રીતે કરી શકીએ। એટલે કે રસાયણ વિજ્ઞાનની એવી શાખા કે જ્યાં રાસાયણિક ઉર્જા એટલે કે કેમિકલ રિએક્શન થાય તો એ કેમિકલ રિએક્શનનું કન્વર્ઝન વિદ્યુત ઉર્જામાં થાય તો તે શાખાને વિદ્યુત રસાયણ અથવા ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી કહે છે। અથવા બીજી વસ્તુ આ ભાઈમાં એવું છે કે વિદ્યુત ઉર્જા એટલે કે વિદ્યુત ઉર્જા હોય એટલે કે બહારથી વિદ્યુત ઉર્જા દ્વારા રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે। શું થાય? રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે। હવે રાસાયણિક પ્રક્રિયા એટલે કે કોઈક રિએક્શન થતી ના હોય તો બહારથી વિદ્યુત ઉર્જા આપવામાં આવે। જો બહારથી વિદ્યુત ઉર્જા આપીને એક કેમિકલ રિએક્શન કરાવવામાં આવે, એ કરવા પાછળનો હેતુ એવો છે કે ધાતુઓ શુદ્ધ સ્વરૂપમાં મેળવવી હોય। કોને? ધાતુને શુદ્ધ સ્વરૂપમાં મેળવવા માટે આ પદ્ધતિ યુઝ થાય। એટલે કે કેમિકલ રિએક્શન થતી ના હોય પરંતુ બહારથી વિદ્યુત ઉર્જા આપવામાં આવે તો આ રિએક્શન થાય છે। એટલે કેમિકલ રિએક્શન થશે અને ધાતુઓને શુદ્ધ સ્વરૂપમાં મળશે ધાતુ। ત્યાર પછી એસિડ બેઝ એસિડની બનાવટ એટલે કે એસિડ બનાવવા હોય તો આ રિએક્શન એટલે કે વિદ્યુત ઉર્જા બહારથી આપીને કરવામાં આવશે એસિડ બેઝ। અને સોલ્ટ ફોર્મેશન માટે સોલ્ટ એટલે કે ક્ષાર એટલે કે NaCl હોય એ બધા ક્ષારોની જે બનાવટ હોય તો એના માટે આ રિએક્શનનો યુઝ થાય। આપણું ચેપ્ટર ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી બે પોર્શનમાં ડિવાઈડ છે। એક પાર્ટ 1 છે કે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરે એવો પાર્ટ છે, અને પાર્ટ 2 બીજો ભાગ છે। તેમાં પાર્ટ 2 માં છે એવું કે આ ભાઈમાં થશે શું કે વિદ્યુત ઉર્જા બહારથી આપવામાં આવશે અને રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે। હવે આ જે રિએક્શન છે તે સ્પોન્ટેનિયસ રિએક્શન છે। સ્પોન્ટેનિયસ એટલે કે આપમેળે થતી પ્રક્રિયા અથવા સ્વયંભૂ અથવા સ્વયંફૂરિત રિએક્શન। કેવી? સ્વયંફૂરિત રિએક્શન અથવા સ્પોન્ટેનિયસ રિએક્શન। અને આ બીજી પ્રક્રિયા છે એમાં છે બહારથી વિદ્યુત ઉર્જા આપે તો જ રાસાયણિક પ્રક્રિયા થાય, તો આ રિએક્શન છે તે કેવી થશે? નોન સ્પોન્ટેનિયસ રિએક્શન બરાબર છે। તો આ
પ્રક્રિયા એટલે કે રાસાયણિક ઉર્જા એટલે કે કેમિકલ રિએક્શન થી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવી હોય તો એ આપમેળે થતી પ્રક્રિયા છે. કઈ રીતે છે તે આગળ મેં ભણાવીશ એટલે ખબર પડશે. અને બીજું વિદ્યુત ઉર્જા દ્વારા રાસાયણિક પ્રક્રિયા એ નોન સ્પોન્ટેનિયસ રિએક્શન એટલે કે ધાતુઓ એસિડ બેઝ સારની બનાવટમાં આ બહેનો યુઝ કરવામાં આવે છે, બરાબર છે. હવે આ બહેનો ઇન્ટ્રોડક્શન આટલું હતું અને આ જે પ્રક્રિયા દ્વારા જે વિદ્યુત મળે છે, વિદ્યુત ઉર્જા જે મળે છે તે ઉર્જા કેવી છે, પ્રદૂષણ ફેલાવે એવી નથી, એટલે કે નેચર માટે કેવી છે, ઇકો ફ્રેન્ડલી રિએક્શન છે. ઇકો ફ્રેન્ડલી એટલે કે પ્રદૂષણ કરતી નથી, એટલે કે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. ત્યાર પછી આ ચેપ્ટરમાં આપણે જોવાના છે સેલ. સેલની વાત કરીએ, કોષ જુદા જુદા કોષ ભણવાના છે. એમાં પહેલો કોષ આવે સુકો કોષ આવે. સુકો કોષ એટલે કે પાવર. હવે પાવર આપણે બધાએ તોડ્યો હશે તો એમાં એક બ્લેક કલરનો સળિયો જે આવે છે ગ્રેફાઇટનો અને એની આજુબાજુ કેમિકલ ભરવામાં આવે છે. કયા કેમિકલ આવે છે એ MnO2 ને બધા આવે છે તે આપણે આગળ જોઈશું. એની કેમિકલ રિએક્શન થઈ ને એમાં શું ઉત્પન્ન થાય છે, વિદ્યુત ઉત્પન્ન થાય છે અને એમાં વોલ્ટેજ મળે છે, એટલે કે પાવર નાખે તો જ બેટરી ચાલે છે. એ જ રીતના એ વસ્તુ થાય છે તે આપણે આગળ જોઈશું. અને બીજો સેલ ઘડિયાળમાં આવે છે નાના સેલ, એની બનાવટ કઈ રીતે થાય છે. એ સિવાય કે ગાડીમાં યુઝ થતી બેટરી જે છે તે બેટરી કઈ રીતે કામ કરે છે એ બધું આ ચેપ્ટરમાં ભણવાનું છે. આ ચેપ્ટર એકદમ ઇઝીમાં ઇઝી ચેપ્ટર છે, 12th સાયન્સ કેમેસ્ટ્રીનું સૌથી ઇઝી ચેપ્ટર અને ભણવા જેવું મસ્ત ચેપ્ટર, ઇઝી ચેપ્ટર છે, બરાબર છે. તો કન્ટિન્યુ વિડીયો જોજો અને કન્ટિન્યુ ભણજો. હવે આપણે પહેલો સેલ જોઈએ, એમાં ત્રણ કન્ડિશન આપેલી છે. હવે ઉદાહરણ એમાં મેં લઈશ, ઇન્વર્ટરનું ઉદાહરણ લઈશ, એટલે કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થશે એમાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય. હવે એ રાસાયણિક ઉર્જા રાસાયણિક પ્રક્રિયાથી એટલે કે કેમિકલ રિએક્શન થઈ અને એમનું થાય વિદ્યુત ઉત્પન્ન થાય, પરંતુ એમાં જે ત્રણ કન્ડિશન એપ્લાય કરવામાં આવે, કેટલી, ત્રણ કન્ડિશન. જો બહારથી ઊંચો વોલ્ટેજ આપવામાં આવે, બરાબર, તો બહારથી ઊંચો વોલ્ટેજ આપવામાં આવે તો આ ભાઈ સેલ કાર્ય કઈ રીતે કરે છે, એટલે કે ઇન્વર્ટર હોય, બરાબર. હવે ઇન્વર્ટર કેવું હોય, લાઈટ જાય તો જ કામ કરે છે. તો સિમ્પલ લોજિક છે કે ઇન્વર્ટર લાઈટ જાય એટલે કે ઊંચો વોલ્ટેજ બહારથી મળતો એ ઇન્વર્ટરને મળતો બંધ થઈ જાય. જો ઊંચો વોલ્ટેજ બંધ થાય એટલે કે ઊંચો વોલ્ટેજ મળે તો એમાં ચાર્જિંગની પ્રોસેસ થતી હોય. જનરલી ચાર્જિંગની પ્રોસેસ, ડિસ્ચાર્જિંગની પ્રોસેસ કઈ રીતના થાય છે એ આ લોજિકમાં જોવાનું છે. તો આપણે જોઈએ ઇલેક્ટ્રોકેમિકલ સેલ. પહેલું વિદ્યુત રાસાયણિક કોષ લખું છું મેં, પહેલો સેલ ઇલેક્ટ્રોકેમિકલ સેલ. આ વહીને ગુજરાતીમાં કહેવાશે વિદ્યુત રાસાયણિક કોષ. હવે આ કોષ આપણે આગળ ભણવાના છે અને ગેલ્વેનિક કોષ અથવા ડેનિયલ કોષ પણ કહે છે, પરંતુ મારે જે લોજિક સમજાવવું છે એના માટે મેં ફટાફટ કહી દઈશ. એમાં થાય છે બે ચેમ્બર લેવામાં આવે કાં તો બે બીકર લેવામાં આવે, તો એમાં બે ચેમ્બર લેવામાં આવે છે. પહેલું ચેમ્બર કે એ ભાઈ જે ચેમ્બર છે તેમાં પહેલું ચેમ્બર જેમાં ZnSO4 નું સોલ્યુશન ભરેલું હોય, પહેલું ચેમ્બર લેવામાં આવે તેમાં શેનું સોલ્યુશન ભર્યું હોય, ZnSO4 ઝીંક સલ્ફેટ ZnSO4 નું સોલ્યુશન ભર્યું હશે. અને બીજું ચેમ્બર એમાં CuSO4 નું સોલ્યુશન ભર્યું હશે, બરાબર. એકમાં ZnSO4 નું સોલ્યુશન અને બીજામાં CuSO4. ZnSO4 નું સોલ્યુશન જે ભર્યું છે એમાં ઇલેક્ટ્રોન ડુબાડવામાં આવશે, ઝીંકનો સળિયો ડુબાડવામાં આવશે. શેનો? ઝીંક ધાતુનો, Zn ઝીંકનો સળિયો, શુદ્ધ ઝીંકનો સળિયો. અને CuSO4 ના ચેમ્બરમાં ડુબાડવામાં આવશે સળિયો, તે કોપરનો સળિયો ડુબાડવામાં આવશે. હવે આગળ વાત કરીએ કે આ વિદ્યુત રાસાયણિક કોષ છે, આ બે
ઇલેક્ટ્રોન અથવા આપણે ઇલેક્ટ્રોન ને કોપર ના તાર વડે વચ્ચે રાખવાનું છે વોલ્ટમીટર કોણ રાખવાનું છે વોલ્ટમીટર વડે વિદ્યુત રાસાયણિક કોષમાં જોડવામાં આવે તો આ ભાઈમાં રિએક્શન સ્ટાર્ટ થાય રિએક્શન કઈ સ્ટાર્ટ થાય રે કહું છું કે એક એનોડ તરીકે વર્તશે આ ભાઈ કોના તરીકે વર્તશે એનોડ અને આ ભાઈ કોપર નો સળિયો કેથોડ તરીકે વર્તતો થશે થાય છે શું લોજિક કહું છું કે ઝિંક નો સળિયો એનોડ તરીકે વર્તે એટલે કે ઝિંક પર શું થશે ઓક્સિડેશન એનોડ એટલે કે આ ઝિંક નું ઝેડન નું એનોડ પર શું થશે ઓક્સિડેશન ઓક્સિડેશન થાય એટલે કે આપણને ખબર છે ઝિંક સોલિડ ઓક્સિડેશન થાય એટલે કે ઝેડન માંથી ઝેડન પ્લસ ટુ અને બે ઇલેક્ટ્રોન મુક્ત થશે સો એનોડ પર શું થયું ઓક્સિડેશન થશે ઇલેક્ટ્રોન મુક્ત કરે તે પ્રક્રિયાને ઓક્સિડેશન કહેવાય છે 11th માં આપણે ભણેલા રેડોક્સ રિએક્શનમાં ભણી લીધું છે આ બધું હવે કેથોડ પર થશે શું કેથોડ પર ભાઈમાં આ કેથોડ પર શું થશે આ જેવા બે ઇલેક્ટ્રોન મુક્ત થયા એટલે કે આ પરિપથમાં જશે પરિપથમાં વહેવાનું ચાલુ કરે બે એટલે કે આ આ બે ઇલેક્ટ્રોન જશે આમ બરાબર બે ઇલેક્ટ્રોન ગયા એટલે કે આ બે ઇલેક્ટ્રોન CuSO4 નું સોલ્યુશન છે એટલે કે દ્રાવણમાં Cu+2SO4-2 આવવાના તો આ Cu દ્રાવણમાં રહેલા Cu+2 એક્વિયસ અહીંયા એક્વિયસ લખવાનું આ Zn+2 બને તે દ્રાવણમાં જશે Zn+2 કારણ કે દ્રાવણ ZnSO4-2 તો આ ભાઈ કરશે શું કે બે ઇલેક્ટ્રોન મેળવે ઇલેક્ટ્રોન મેળવે એટલે કે રિએક્શન થઈ કઈ રિડક્શન રિએક્શન કઈ થશે રિડક્શન બરાબર છે તો આ રીતે પ્રક્રિયા થશે હવે આ બે ટોટલ ટોટલ રિએક્શન લખવાની હોય તો એકદમ સિમ્પલ વસ્તુ છે ખબર જ છે બધાને કે કરવાનું શું છે તો એમાં સરખો સરખો એ કેન્સલ આઉટ સામસામેથી ટુ ઇલેક્ટ્રોન ગયા બીજું તો કઈ સરખું છે નહીં તો લેફ્ટ સાઈડ વાળા ઝેડન સોલિડ પ્લસ Cu+2 સોલિડ ઇટ્સ ગિવ્સ એરો એક જ સાઈડનો છે એક દર્શાવો ઝેડન પ્લસ ટુ એક્વિયસ અને Cu સોલિડ આવું થશે આ રિએક્શન બરાબર તો ટોટલ રિએક્શન આ પ્રમાણે થશે હવે કન્ડિશન એવી છે કે આમાં જે સોલ્યુશન જે ભરેલું છે તેની સાંદ્રતા કેટલી હોય 1 મોલર કેટલી સાંદ્રતા આ કોષને વચ્ચે આ રીતે ક્ષાર સેતુ વડે જોડવામાં આવે છે હવે ક્ષાર સેતુ શું છે તે આગળ સમજાઈશ હમણાં મારે જે સમજાવવાનું છે તે સમજાઈ જશે કેમ કે ગેલેનિક કોષ ડિટેલમાં આપણે ભણવાનો છે જે નેક્સ્ટ લેક્ચરમાં ભણવામાં આવશે બરાબર છે તો આ ક્ષાર સેતુ છે હવે સોલ્યુશન દ્રાવણની સાંદ્રતા 1 મોલર હોય કેટલી સાંદ્રતા 1 મોલર હોય તાપમાન 25 ડિગ્રી અથવા 298 કેલ્વિન કોઈ ભી લખો ચાલે 298 કેલ્વિન અને દબાણ 180 PPa એક વાતાવરણનું દબાણ આ કન્ડિશનમાં આ ભાઈનો વોલ્ટેજ 1.1 વોલ્ટેજ આપશે 1.1 વોલ્ટેજ એટલે કે ઇલેક્ટ્રોનનો જે પ્રવાહ હતો તેનાથી તદ્દન વિરુદ્ધ પ્રકારનો વિદ્યુત પ્રવાહ જશે આ રીતે વિદ્યુત પ્રવાહની દિશા ઇલેક્ટ્રોન કરતા જુદી વિદ્યુત પ્રવાહ કેમ જશે આ રીતે જશે કોપરથી ઝિંક તરફ જશે બરાબર છે હવે ગેલ્વેનિક કોષમાં બહારથી વોલ્ટેજ એક્સટર્નલ વોલ્ટેજ આપવામાં આવે તો એમાં એક્સટર્નલ વોલ્ટેજની 3 કન્ડિશન છે આ ભૂસુમાં એક સિમ્બલ જે એકદમ રાસાયણિક ઉર્જાનું વિદ્યુત આ ભૂસું છું હવે એમાં 3 કન્ડિશન છે જો આ ભાઈમાં બહારથી વોલ્ટેજ આપવામાં આવે એટલે કે આ તાર સાથે કોઈ બીજો વોલ્ટેજ બુકમાં આપેલી છે ફિગર એટલે કે બહારથી એક્સટર્નલ વોલ્ટેજ આપવામાં આવે કેવો એક્સટર્નલ વોલ્ટેજ આપવામાં આવે તો જો આ એક્સટર્નલ વોલ્ટેજ એટલે કે પહેલું એક કન્ડિશન છે પહેલી કન્ડિશન જો એક્સટર્નલ વોલ્ટેજ એટલે કે બહારથી હવે સપોઝ ઇન્વર્ટર છે ઇન્વર્ટર જોડે આપણે ઇન્વર્ટરમાં લાઇટ જાય તેની વાત છે તો ઇન્વર્ટરમાં લાઇટ જાય તો ઇન્વર્ટર કામ કરતું બંધ થઈ જાય
ઇન્વર્ટર કામ કરતું ચાલુ થાય એટલે સપોઝ લાઈટ જાય તો ઇન્વર્ટરથી બધી વીજળી આપણને ઇલેક્ટ્રિસિટી મળે એટલે કે ઘરની લાઈટો એનાથી ચાલે સિમ્પલ લોજિક છે તો એમાં એ લોજિક અહીંયા એપ્લાય કરવાનું જો એક્સટર્નલ વોલ્ટેજ નું મૂલ્ય કેટલું હોય લેસ ધેન 1.5 કેટલું લેસ ધેન 1.1 એટલે કે આનો જે વોલ્ટેજ છે આનો જે વોલ્ટેજ ઉત્પન્ન થાય એના કરતા ઓછું હોય કેવું હોય ઓછું તો થશે એવું કે ઇલેક્ટ્રોન એટલે કે કોષ જે રીતે કાર્ય કરતો તો એ રીતે જ કરશે કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ ઝીંગથી કયા તરફ હશે ઝીંગથી કોપર તરફ ઇલેક્ટ્રોનનો પ્રવાહ કેવો જ હશે અંદર છે એ રીતે જ પ્રવાહ ઝીંગથી કોપર તરફ અને બીજો પોઈન્ટ કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને વિદ્યુત પ્રવાહ કેવો હશે એનાથી વિરુદ્ધ વિદ્યુત પ્રવાહ કોપરથી ઝીંગ તરફનો હશે દેખાય છે બુક અંદર દેખાડેલું છે ઝીંગ તરફનો હશે જો એક્સટર્નલ વોલ્ટેજનું મૂલ્ય કેવું લેસ ધેન ઓછું હોય ઓછું 1.1 વોલ્ટેજ કરતા કેવું હોય ઓછું હોય તો ઇલેક્ટ્રોનનો પ્રવાહ કેવો જશે કે ઝીંગથી કોપર જેવું જાય છે એવું ઝીંગથી કોપર તરફ જ બે ઇલેક્ટ્રોન જશે બરાબર પરંતુ જો એક્સટર્નલ વોલ્ટેજ બીજી કન્ડિશન જો એક્સટર્નલ વોલ્ટ નું મૂલ્ય ઇક્વલ ટુ 1.1 વોલ્ટ હોય એટલે કે 1.1 વોલ્ટ જેટલું જ હોય તો શું કહે કોષ કાર્ય કરતો જ બંધ થઈ જશે સ્ટોપ થઈ જશે એટલે કે બહારથી આવતો વોલ્ટેજ એના કરતા વિરુદ્ધનું કામ કરે છે વિરુદ્ધનું કામ એ કરે છે એટલા માટે આ વોલ્ટેજ આ 1.1 અને આનું -1.1 વોલ્ટ હોય એટલે કે આ ભાઈ કાર્ય કરતો બંધ થઈ જશે સ્ટોપ એટલે કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ ઝીંગથી કોપર તરફ કે કોપરથી ઝીંગ તરફ જાય નહીં અને ત્રીજી કન્ડિશન થર્ડ કન્ડિશન એવી છે કે એક્સટર્નલ વોલ્ટેજનું મૂલ્ય ગ્રેટર ધેન 1.1 વોલ્ટ હવે મેં કીધું તે કે ઇન્વર્ટર હવે જેવી લાઇટ આવે તો ઇન્વર્ટર કામ કરતું બંધ થઈ જાય એનું કારણ એવું છે કે એમાં જે પ્રક્રિયા થતી રિએક્શન થઈને વોલ્ટેજ ઉત્પન્ન થતો તો એનાથી વિરુદ્ધ પ્રકારની પ્રક્રિયા થાય વિરુદ્ધ પ્રકારની એટલે કે જે કેથોડ તરીકે વર્તતો તે એનોડ તરીકે વર્તશે અને એનોડ તરીકે વર્તતો તે કેથોડ તરીકે વર્તશે એટલે કે આમાં થશે શું કોપરનું ઓક્સિડેશન થશે કોપર સોલિડનું કોપર પ્લાસ્ટો એન્ડ બે ઇલેક્ટ્રોન મુક કરશે બે ઇલેક્ટ્રોન મુક કર્યા એટલે કે વહન થશે ઊંધું ઇલેક્ટ્રોનનું આમ ક્યાંથી ક્યાં તો ઇલેક્ટ્રોનનું વહન કોપરથી કઈ જે તરફ જશે ઇલેક્ટ્રોનનું વહન કોપરથી ઝીંગ તરફ કઈ તરફ જશે ઇલેક્ટ્રોનનું વહન કોપરથી ઝીંગ તરફ જેવા બે ઇલેક્ટ્રોન ઝીંગ મેળવે એટલે કે Zn+2 આમાં શું થશે Zn+2 બે ઇલેક્ટ્રોન મેળવશે અને Zn સોલિડ બનાવશે ટોટલ રિએક્શન લખી દેવાય સરવાળો કરીને તો ઇલેક્ટ્રોનનું વહન કોપરથી ઝીંગ તરફ તો વિદ્યુત પ્રવાહ કેવો જશે એનાથી ઉલટો વિદ્યુત પ્રવાહ આય ઝીંગથી કોપર તરફ વહેશે એટલે કે આ ઇન્વર્ટરની ચાર્જિંગની પ્રક્રિયા થઈ જાય એટલે કે જ્યારે પણ લાઇટ આવે એટલે કે ઇન્વર્ટર શું થાય ઇન્વર્ટર બંધ થઈ જાય અને ચાર્જિંગની પ્રોસેસ એટલે કે ઉલટી પ્રક્રિયા થઈ જાય અને આ રીતે ઊંધી પ્રક્રિયા થાય એટલે કે કોપરનો સળિયો જે હશે તેનું ક્ષારણ થશે અહીંયા કોપરમાંથી કોપરના સળિયાનું ક્ષારણ થશે અને ઝીંગના સળિયા પર શું થશે Zn+2 લાગતા જશે એટલે કે એનું વજન વધતું જશે બરાબર છે એ પોઈન્ટ બી ડિસ્કસ કરવાનો છે આ એક્સટર્નલ વોલ્ટેજમાં હશે તો આમાં ત્રીજો પોઈન્ટ લખી દો કે ઝીંકનું ક્ષારણ થશે ઝીંકના સળિયાનું ક્ષારણ અને કોપરના સળિયાનું વજન શું થાય વજન વધશે બરાબર છે એકદમ સિમ્પલ છે ખબર પડે તો આ ત્રણ કન્ડિશન થઈ ફરીથી એકવાર કહી દઉં કે વિદ્યુત રાસાયણિક કોષ ઇલેક્ટ્રોકેમિકલ સેલ અથવા વિદ્યુત રાસાયણિક કોષ અથવા ઇલેક્ટ્રોકેમિકલ સેલ
આમાં કશું કરવા નહીં, એક એક ચેમ્બરમાં ઝેડએનએસઓ4નું સોલ્યુશન અને બીજામાં સીયુએસએફ4નું સોલ્યુશન ભરવાનું. ઝેડએનએસઓ4માં ઝીંકનો સળિયો ઉબાળો અને સીયુએસએફ4માં કોપરનો. જ્યારે એને કોપરના તાર વડે વોલ્ટમીટર વડે જોડવામાં આવે, કન્ડિશન એપ્લાય, 1 મોલર સોલ્યુશન, સોલ્યુશન 1 મોલર હોવું જોઈએ, તાપમાન 25 ડિગ્રી અને તાપમાન 25 ડિગ્રી અને દબાણ 1 વાતાવરણનું હોય તો 1.1 વોલ્ટેજ આપ 1.1 વોલ્ટેજ જેટલો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય. હવે બહારથી કોઈક સોર્સ એટલે કે એક્સટર્નલ સોર્સ, બહારથી વિદ્યુત પ્રવાહ એક્સટર્નલ સોર્સ એપ્લાય કરવામાં આવે તો એમાં કોણ કન્ડિશન, એક્સટર્નલ સોર્સ લેસ ધેન 1.1 વોલ્ટ હોય, લેસ ધેન 1.1 વોલ્ટ હોય તો આ કોઈ જે રીતે કાર્ય કરતો હતો તે રીતે જ કરશે. એટલે કે આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ ઝીંકથી કોપર તરફ જશે અને વિદ્યુત પ્રવાહ કોપરથી ઝીંક તરફ આવશે અને આમાં થશે ઝીંકના સળિયાનું ક્ષારણ થશે અને કોપરના સળિયાનું શું થશે, વજન વધતું જશે. બરાબર છે, આ એક કન્ડિશન. અને જો એક્સટર્નલ સોર્સ ઇક્વલ ટુ 1.1 થાય તો શું થશે, કોષ કાર્ય કરતો બંધ થઈ જશે. એટલે કે કોઈ પણ તરફ વિદ્યુત પ્રવાહ જાય, વિદ્યુત પ્રવાહ નહીં જાય કે ઇલેક્ટ્રોનનો પ્રવાહ નહીં જાય. અને ત્રીજી કન્ડિશન, એક્સટર્નલ સોર્સ ગ્રેટર દેન 1.1 વોલ્ટ, જેમાં લખ્યું છે ગ્રેટર દેન હોય તો ઇલેક્ટ્રોનનું વહન કઈ દી ઉલટી પ્રક્રિયા થાય. ઉલટી પ્રક્રિયા જે થશે એટલે કે એ પ્રક્રિયાને કઈ કહેવાય, ચાર્જિંગ, ચાર્જિંગની પ્રોસેસ થાય. કઈ કહેવાશે, ચાર્જિંગ, એટલે કે ચાર્જ થશે. ખબર પડે, એકદમ સિમ્પલ વસ્તુ છે. તો આ થયો આપણો ઇલેક્ટ્રોકેમિકલ સેલ, એમાં જુદા જુદા 3 એક્સટર્નલ સોર્સ એપ્લાય કરવામાં આવે તો 3 કન્ડિશન બને છે, જે એનું ડિસ્કશન છે. આના પછીના લેક્ચરમાં આપણે ગેલ્વેનિક કોષ અથવા ડેનિયલ કોષ જોઈશું, પરંતુ પહેલેથી ઇન્ટ્રોડક્શનથી ડિસ્કશન કરીએ. ઇન્ટ્રોડક્શનમાં એકદમ સિમ્પલ છે કે ઇલેક્ટ્રોકેમેસ્ટ્રી એટલે કે વિદ્યુત રસાયણ, એટલે કે રસાયણ કેમેસ્ટ્રીની એવી શાખા, એટલે કે રસાયણ વિજ્ઞાનની એવી શાખા કે જ્યાં વિદ્યુત ઉર્જા, જ્યાં રાસાયણિક ઉર્જા એટલે કે કેમિકલ રિએક્શન જે થશે એમાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય એવી એવી પ્રક્રિયાઓ જેમાં કરવામાં આવે, અથવા શું કહેવાય, બહારથી વિદ્યુત ઉર્જા આપીને રાસાયણિક પ્રક્રિયા કરાવવામાં આવે તે શાખાને ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી કહેવામાં આવે છે, અથવા વિદ્યુત રસાયણ કહેવામાં આવે છે. હવે આ ભાઈઓનો ઉપયોગ ખૂબ જ સરસ છે. તો એક તો કેમિકલ રિએક્શન દ્વારા વિદ્યુત મળે છે, જેનો આપણે ઇન્વર્ટર તરીકે આપણે યુઝ કરીએ, એવા બહુ બધા સોર્સ છે કે આપણે આ કેમિકલ રિએક્શનથી વિદ્યુત ઉત્પન્ન કરી શકીએ. હવે બીજી વસ્તુ એવી છે કે બહારથી વિદ્યુત આપીને રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે, એમાં જનરલી ધાતુઓ શુદ્ધ સ્વરૂપે મેળવવી હોય તો આ પ્રક્રિયા કરાવવામાં આવે છે. ધાતુઓ એસિડ બેઝ અથવા સોલ્ટ શુદ્ધ સ્વરૂપે મેળવવા હોય, અને આ રિએક્શન એકદમ શું કહેવાય, પ્રદૂષણ કરતા નહીં, એટલે કે ઇકો ફ્રેન્ડલી છે નેચર સાથે, તો આ પ્રદૂષણ કરતી નથી, એટલે કે સારા એવા પ્રમાણમાં આનો યુઝ થાય છે. ત્યાર પછી ઇલેક્ટ્રોકેમિકલ સેલ જોયો, એકદમ સિમ્પલ છે, આ રિએક્શન બી સિમ્પલ છે, એનોડ પર ઓક્સિડેશન, કેથોડ પર રિડક્શન, જે આગળ આ ડિટેલમાં આપણે જોઈશું. પરંતુ આ 3 પરિબળ એક્સટર્નલ સોર્સના એપ્લાય થાય એ બુકમાં છે, એ રીતે જઈશું. બરાબર છે, તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે ડેનિયલ કોર્સ જોઈશું, તો કન્ટિન્યુ રહેજો.